હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ ઓલ ઓફ યુ. આજે આપણે ઓટોમોબાઈલ એન્જિનના નેક્સ્ટ લેક્ચરમાં આપણે મળી રહ્યા છીએ. તો આપણે ચેપ્ટર હતું CI એન્જિન ફ્યુલ સપ્લાય સિસ્ટમ, કે કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિનની અંદર આપણે લાસ્ટ ટાઈમ આપણે જોયું હતું, રિક્વાયરમેન્ટ જોઈ હતી, અને પછી આપણે ફ્યુલ ફીડ સિસ્ટમ અથવા તો ફ્યુલ સપ્લાય સિસ્ટમ પણ આપણે ફિગર દ્વારા સમજ્યું હતું કે આપણે ડીઝલ એન્જિન ટેન્કથી લઈને એન્જિન સિલિન્ડર સુધી કઈ રીતે પહોંચે છે અને કઈ રીતે એનો સ્પ્રે થઈને ડીઝલ એન્જિનમાં વર્કિંગ કરે છે, અને એના ઇનબિલ્ટ કે આપણે ટેન્કથી લઈને એન્જિન સિલિન્ડર સુધી કે જ્યારે આપણે ડીઝલ પહોંચે છે એની અંદર કેટલા આપણે કમ્પોનન્ટ જોયા હતા. બરાબર છે. તો આજે આપણે ઇન્જેક્શન સિસ્ટમની અંદર ટાઈપ્સ જોવાના છે, ક્લાસિફિકેશન ઓફ ઇન્જેક્શન સિસ્ટમ. ઓકે, તો આપણે ઇન્જેક્શન સિસ્ટમની વાત કરીએ તો આપણે ડીઝલ એન્જિન સપોઝ આપણે જોઈએ છે, ડીઝલ એન્જિન શું કહેવાય તો કે લાઈક કોન્સ્ટન્ટ પ્રેશર સાયકલ તમે કહી શકો છો એને, કોન્સ્ટન્ટ પ્રેશર સાયકલ, કે જ્યારે આપણે પેટ્રોલ મારફતે પેટ્રોલ ટેન્કથી જ્યારે આપણે ડીઝલ એન્જિન સિલિન્ડર સુધી પહોંચે છે, બરાબર છે, તો કોન્સ્ટન્ટ પ્રેશરે આપણે ડીઝલ કમ્પ્લીટલી ટેન્કથી લઈને ડીઝલ એન્જિન સુધી પહોંચે છે, જેની અંદર આપણે ફ્યુલ પંપની પણ આપણે વાત કરી હતી, ફીડ પંપની પણ આપણે વાત કરી હતી. બરાબર છે. તો ડીઝલ એન્જિન અંદર શું હોય છે, ઓનલી એર ઇઝ કમ્પ્રેસ્ડ ઇન ધ સિલિન્ડર. બરાબર છે, કે એન્જિન સિલિન્ડરની અંદર ઓનલી એર કમ્પ્રેસ થાય છે અને ફ્યુલ ઇન્જેક્ટર મારફતે આપણે ફ્યુલને ઇન્જેક્ટ કરીએ છીએ, બરાબર, ઇન્ટુ ધ સિલિન્ડર. ખ્યાલ આવી ગયો? તો આ જે હાઈ પ્રેશરથી આપણે જે ડીઝલને મોકલીએ છીએ પછી એટોમાઇઝ થાય છે, બરાબર છે, એ પ્રમાણે આપણે ઇન્જેક્શન સિસ્ટમ વર્કિંગ કરે છે. તો એ પ્રમાણે ઇન્જેક્શન સિસ્ટમની અંદર બે ટાઈપ્સ પડે છે. વન ઇઝ અ એર ઇન્જેક્શન સિસ્ટમ અને સેકન્ડ ઇઝ અ સોલિડ ઇન્જેક્શન સિસ્ટમ. બરાબર. તો આપણે નેક્સ્ટ વાત કરીએ એર ઇન્જેક્શન સિસ્ટમની. ઓકે, તો તમને જો ફિગર તમે જોઈ શકો છો કે એર ઇન્જેક્શન સિસ્ટમ કઈ રીતે વર્કિંગ કરે છે. બરાબર. તો આની અંદર તમે જોઈ શકો છો એર એન્ડ ફ્યુલ બોથ આર ઇન્જેક્ટેડ ઇન્ટુ ધ એન્જિન સિલિન્ડર ડ્યુરિંગ સપ્લાય ઓફ ફ્યુલ. મીન્સ કે જ્યારે આપણે ફ્યુલનો સપ્લાય કરીએ છીએ ત્યારે એર એન્ડ ફ્યુલ, બરાબર, એર એન્ડ ફ્યુલ બંને ઇન્જેક્ટેડ સિલિન્ડરની અંદર થાય છે. બરાબર છે. ઓકે, તો જે આપણે ઇન્જેક્ટ થાય છે તો જનરલી એનો પ્રેશર કેટલો હોય છે? એર ફોર ઇન્જેક્ટિંગ ધ ફ્યુલ ઇઝ અબાઉટ 70 bar ટુ ઓર હાયર. 70 bar અથવા તો એનાથી વધારે એનું પ્રેશર હોય છે. બરાબર. હવે તમે જોઈ શકો છો કે ફિગર તમને એક આપેલી છે. અહીંયા જો તમને એક ફ્યુલ પંપ આપેલો છે, પછી અહીંયા ગવર્નર છે, બરાબર, આ કેમ ઓપરેટિંગ ફ્યુલ વાલ આપેલો છે, પછી આ ઇનલેટ છે, આ એક્ઝોસ્ટ વાલ છે, અહીંયા કમ્પ્રેસર આપેલું છે. બરાબર. ઓકે, તો તમે અહીં જોઈ શકો છો કે એર ઇન્જેક્શન સિસ્ટમ કઈ રીતે વર્કિંગ કરે છે. બરાબર. આ આખું તમારે એન્જિન સિલિન્ડર આપેલું છે આખું, બરાબર. એમાં એન્જિન જો તમે પિસ્ટન સિલિન્ડરની એરેન્જમેન્ટ આપેલી છે, અહીં ક્રેન્ક આપેલી છે. બરાબર. કે જ્યારે ફ્યુલ પંપ મારફતે જ્યારે ડીઝલ આપણે ફ્યુલ પંપમાં પહોંચશે એટલે શું થાય? ફ્યુલ પંપ કોણથી ઓપરેટ થશે તો કે જ્યારે ક્રેન્કશાફ્ટ લખેલું છે, પાવર ફ્રોમ ક્રેન્કશાફ્ટ, મીન્સ કે જ્યારે તમારું એન્જિન રોટેટ થશે એની સાથે ક્રેન્કશાફ્ટ રોટેટ થશે. તો ક્રેન્કશાફ્ટની અંદર આ ક્રેન્કશાફ્ટ નીચે આપેલી હોય છે, એના પેરેલલ સેમ ટુ સેમ અહીંયા આપેલી હોય છે કેમશાફ્ટ. બરાબર છે. તો આ બંને ચેન ડ્રાઈવથી કનેક્ટેડ હોય છે કે જ્યારે ક્રેન્કશાફ્ટ રોટેટ થશે એની સાથે સાથે તમારી કેમશાફ્ટ પણ ઓપરેટ થશે. બરાબર. અને કેમશાફ્ટની મદદથી જ તમારો ફ્યુલ પંપ ઓપરેટ થશે. ખ્યાલ આવી ગયો? એના મદદથી તમારો ફ્યુલ પંપ ઓપરેટ થશે. અને ફ્યુલ પંપ ઓપરેટ થશે એટલે એની સાથે આપણે અહીં કનેક્ટેડ આપેલું છે, બરાબર, ગવર્નર સ્પીડને મેન્ટેન કરશે. બરાબર. અને બીજો એક વાલ આપેલો છે ફ્યુલ વાલ, કે જે કોનાથી ઓપરેટ થશે? કેમ ઓપરેટિંગ ફ્યુલ વાલ, એ પણ જે કેમ ઓપરેટથી ઓપરેટ કરશે. અને અહીંયા આપેલું છે 3 સ્ટેજ કમ્પ્રેસર. બરાબર છે, કે હાઈ પ્રેશર જ્યારે રિક્વાયરમેન્ટ હોય આપણે ફ્યુલનું ત્યારે કમ્પ્રેસરની મદદથી આપણે એને હાઈ પ્રેશર એ આપણે એર અંદર દાખલ કરી શકીએ છીએ. બરાબર છે. ઓકે, તો વર્કિંગ કઈ રીતે કરશે? ફ્યુલ પંપ ઇઝ ડ્રીવન બાય ધ એન્જિન ઇટસેલ્ફ, કે ફ્યુલ પંપ છે એ એન્જિનની આપણે જે કેમશાફ્ટ છે એનાથી ઓપરેટ કરશે. બરાબર છે. પછી જ્યારે ક્રેન્કશાફ્ટ મારફતે આપણે જે ડ્રાઈવ લે છે, બરાબર છે, વિથ ધ હેલ્પ ઓફ ધ ગિયર. ઓકે, ગિયરથી લે પછી ફ્યુલ છે એ આનાથી ઓપરેટ થશે, અહીંથી ફ્યુલ વાલ. બરાબર. ફ્યુલ વાલ ઓપરેટ થશે એટલે શું થાય? ઓપન થશે. ઓપન થશે એટલે તમે જોઈ શકો છો ઇન્જેક્શન વાલ અહીં આપેલો છે, ઇન્જેક્શન વાલ ઓપન થશે. અહીંયા આપેલો છે ફ્યુલ વાલ. બરાબર. કે જે કેમ ઓપરેટર છે કે જ્યારે આપણે ફ્યુલ દાખલ થશે અહીંયાથી એટલે કેમની મદદથી આ ફ્યુલ વાલ ઓપન થશે, અને ફ્યુલ વાલ ઓપન થશે એટલે અહીંયાથી ફ્યુલનો સ્પ્રે થશે. બરાબર છે.
પછી અહીંયા 3 સ્ટેજ કમ્પ્રેસર આપેલું છે. શું મતલબ કે એ છે એ આપણે હાઈ પ્રેશર એરને આપણે અહીંયા દ્વારા અહીંયા મોકલશે, એટલે અહીંયાથી આપણે એર પ્લસ ફ્યુલનું મિક્સચર અહીંયા એન્ટર થશે. બરાબર, આને કહેવાય છે ધીસ ઇઝ કોલ્ડ એર ઇન્જેક્શન સિસ્ટમ, કે જે એની અંદર એર પ્લસ ફ્યુલ બંને ઇન્જેક્ટ થાય છે એન્જિન સિલિન્ડરની અંદર, કે જેનું પ્રેશર હોય છે 70 બાર. ઓકે, ખ્યાલ આવી ગયો? ધીસ ઇઝ કોલ્ડ એર ઇન્જેક્શન સિસ્ટમ. બીજું આપણે જોઈએ એના એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજ ઓફ ધીસ સિસ્ટમ. તો કે એડવાન્ટેજીસ શું કહેવા માંગે છે? ઇટ પ્રોવાઇડ્સ બેટર એટોમાઇઝેશન એન્ડ ડિસ્ટ્રીબ્યુશન ઓફ ફ્યુલ, કે એટોમાઇઝેશન પણ સારું થાય છે અને ડિસ્ટ્રીબ્યુશન પણ ફ્યુલનું ઇક્વલી થઈ જાય છે. એઝ ધ કમ્બશન ઇઝ મોર કમ્પ્લેટ, કમ્બશન એનું કમ્પ્લીટ કરવામાં થોડુંક વાર લાગે છે. બરાબર. બ્રેક મીન ઇફેક્ટિવ પ્રેશર ઇઝ હાયર ધેન અધર ટાઈપ્સ ઓફ ઇન્જેક્શન સિસ્ટમ, કે આનું બ્રેક મીન ઇફેક્ટિવ પ્રેશર છે એ બીજી ઇન્જેક્શન સિસ્ટમ કરતાં ખૂબ જ સારું હોય છે અને આમાં ઇન્ફિરિયર ફ્યુલનો તમે ઉપયોગ કરી શકો છો. બરાબર છે, એનાથી એડવાન્ટેજીસ. તો ડિસએડવાન્ટેજ તમને જોયું શું થાય? તો કે ઇટ રિક્વાયર્સ કોમ્પ્લિકેટેડ મિકેનિઝમ ટુ રન ધ કમ્પ્રેસર, કારણ કે મેં તમને જોયું આપણે 3 સ્ટેજ કમ્પ્રેસર આપેલું. બરાબર, તો કમ્પ્રેસર આપેલું છે એટલે કમ્પ્રેસરને રનિંગ તો કરવું પડે ને. વિધાઉટ રનિંગ તો આપણે એર તો કમ્પ્રેસ થવાની નથી, એટલે આપણે મિકેનિઝમ છે અને રન કરવામાં ખૂબ જ તકલીફ પડે છે. વેઇટ ઓફ ધ એન્જિન ઇન્ક્રીઝ, કે કમ્પ્રેસર લગાડીએ એટલે શું થાય? એન્જિનનો વેઇટ પણ આપણે વધી જવાનો છે. પાર્ટ ઓફ પાવર ઇઝ યુઝ ટુ ડ્રાઈવ કમ્પ્રેસર એન્ડ સો ધ બીએચપી ઓફ એન્જિન ઇઝ રિડ્યુસ્ડ, કે આપણે જ્યારે કમ્પ્રેસરનો પાર્ટ મીન્સ કે કમ્પ્રેસર ઉપયોગ કરીએ છીએ એટલે શું થાય? બ્રેક હોર્સ પાવર એન્જિનના રિડ્યુસ થઈ જશે. એ આપણે ખૂબ જ સારું કહેવાય નહીં. ઓકે, ખ્યાલ આવી ગયો? ધીસ ઇઝ કોલ્ડ એડવાન્ટેજીસ એન્ડ ડિસએડવાન્ટેજીસ ઓફ ધીસ સિસ્ટમ. નેક્સ્ટ વન ઇઝ એર ઓર સોલિડ ઇન્જેક્શન સિસ્ટમ. બરાબર છે. હવે એર ઓર સોલિડ ઇન્જેક્શન સિસ્ટમ આપણે વાત કરીએ, ઓલામાં કઈ વાત કરી હતી આપણે? એર ઇન્જેક્શન સિસ્ટમની વાત કરી હતી. આમાં વાત કરવાની છે આપણે સોલિડ ઇન્જેક્શન. મીન્સ કે આની અંદર જે લાસ્ટ ટાઈમ આપણે પ્રેશર જોયું હતું એર પ્લસ ફ્યુલનું, કેટલું હતું? 70 બાર હતું. તો આમાં શું છે? ધ ફ્યુલ ઇઝ સપ્લાયડ વેરી હાઈ પ્રેશર ફ્રોમ ધ ફ્યુલ પમ્પ એન્ડ ધ ફ્યુલ ઇન્જેક્ટર. કેટલું છે? 150 બારનું પ્રેશર હોય છે. બરાબર છે. અને આમાં મેઇન 2 ફંક્શન પાર્ટ છે એ કયા છે? કે ફ્યુલ પંપ એન્ડ ફ્યુલ ઇન્જેક્ટર. બરાબર, કે જ્યારે ફ્યુલમાંથી ટેન્કમાંથી ક્યાં જાય ફ્યુલ? તો કે ફ્યુલ પંપમાં જાય અને ફ્યુલ પંપની મારફતે આપણે ફ્યુલ ઇન્જેક્ટરમાં ફ્યુલ દાખલ થઈને સ્પ્રે થાય. તો મેઇન પાર્ટ 2 કયા છે આપણે? ફ્યુલ પંપ એન્ડ ધ ફ્યુલ ઇન્જેક્ટર. ઓકે, જે મેં તમને કીધું એમ ફ્યુલ પંપ કોનાથી ઓપરેટ થાય છે? કેમથી ઓપરેટ થાય છે? બરાબર છે, જે આપણે કેમશાફ્ટ સાથે લાગેલું હોય છે ચેન ડ્રાઈવની મદદથી, એ પ્રમાણે એનો ઓપરેટ કરવામાં આવે છે. બરાબર, તો આ છે આપણી સોલિડ ઇન્જેક્શન સિસ્ટમ. તો આની અંદર પણ ઘણા બધા ટાઈપ્સ પડે છે સોલિડ ઇન્જેક્શનની અંદર, લાઈક કોમન રેલ ડાયરેક્ટ ઇન્જેક્શન સિસ્ટમ, ડિસ્ટ્રીબ્યુટર સિસ્ટમ અને ઇન્ડિવિડ્યુઅલ સિસ્ટમ. બરાબર છે. અને તમે કદાચ નામ સાંભળ્યું છે ને, CRDI સિસ્ટમ. CRDI તમે અમુક વ્હીકલમાં પણ તમે જોઈ શકો છો. આપણે કેમ પેટ્રોલ એન્જિનની વાત કરીએ ત્યારે કયું આપણે જોયું હતું? MPFI સિસ્ટમની વાત કરી હતી ને. ઓકે, તો આ પણ આમાં જે ઉપયોગ થાય છે કઈ છે? CRDI. ડીઝલમાં જે ઉપયોગ થાય CRDI અને પેટ્રોલમાં જે ઉપયોગ થાય છે એ MPFI સિસ્ટમ કહેવાય છે. બરાબર છે. તો આપણે આગળ જોઈએ કોમન રેલ ડાયરેક્ટ ઇન્જેક્શન સિસ્ટમ, કે જે તમે કહી શકો છો CRDI સિસ્ટમ. C ફોર કોમન, R ફોર રેલ, D ફોર ડાયરેક્ટ એન્ડ I ફોર ઇન્જેક્શન. એટલે એનો મતલબ તમે જોઈ શકો છો કોમન રેલ. બરાબર, કે એક જ રેલની અંદર જ્યારે આપણે ફ્યુલનો સપ્લાય થાય છે, આ જે કોમન રેલ કહેવાય. બરાબર છે. આ શું છે? કોમન રેલ છે. બરાબર, એમાં ડાયરેક્ટ આપણે એના મદદથી દાખલા તરીકે તમે જોયું છે, આપણે ફિગર સમજીએ કે અહીંયા આપેલું છે પંપ ડ્રાઈવ કેમશાફ્ટ. બરાબર, અહીંયા હાઈ પ્રેશર પંપ આપેલો છે. ઓકે, તો કઈ રીતે વર્કિંગ કરશે? તો કે જ્યારે કેમશાફ્ટની મદદથી હાઈ પ્રેશર પંપ ઓર્ડર થશે એટલે શું થાય? અહીંથી ફ્યુલ ફ્રોમ ધ ટેન્ક, એટલે ટેન્કની મારફતે અહીંયા ફ્યુલ દાખલ થશે પંપની અંદર, એટલે અહીંથી હાઈ પ્રેશરે અહીંયા શું થાય છે? તો કે કોમન રેલની અંદર એક ઇક્વલી પ્રેશરાઇઝ કરીને ફ્યુલનો ફ્લો કોમન રેલની અંદર થશે. બરાબર છે. અને અહીંયા આપેલો છે હાઈ પ્રેશર રિલીફ વાલ્વ, કે જે વધારે પડતું પ્રેશર હોય એને રિલીફ કરી દે છે, જે જરૂરિયાત પૂરતું હોય સિલિન્ડરને એ પ્રમાણે આગળ મોકલે છે. બરાબર, તો આપણે તમે જોઈ શકો સિલિન્ડર આપેલા છે, 1 સિલિન્ડર, 2, 3 અને 4. બરાબર, કે જ્યારે આ રેલની અંદર આપણે હાઈ પ્રેશરાઇઝ ફ્યુલ પહોંચી ગયું છે. બરાબર, તો શું થશે કે આગળ ઇન્જેક્ટરની મદદથી, મીન્સ કે ઇન્જેક્ટર વિથ ધ હેલ્પ ઓફ ઇન્જેક્ટરમાં થાય અને પછી અહીંયા સિલિન્ડરમાંથી આપણે સ્પ્રે થશે, જે તમને અહીં મિકેનિઝમ તમે જોઈ શકો છો અહીં બતાવેલી છે. બરાબર, અહીં કેમથી ઓપરેટ થાય, આ કેમ શાફ્ટ આપેલી છે, એની મદદથી આપણે વાલ્વ ઓપરેટ થશે એટલે શું થાય? અહીંયા વાલ્વ ઓપન થશે
મિકેનિકલ એક્ચ્યુએટર હોય કે જે આથી સ્પ્રે થશે ફ્યુલ ઇન્જેક્ટરનો. પછી શું થાય કે જ્યારે આપણે ફાયરિંગ ઓર્ડર આપેલો હોય, દાખલા તરીકે 1342 આપેલો હોય કે 1432 આપેલો હોય, આ ફાયરિંગ ઓર્ડર કહેવાય. મેં તમને આપણે પહેલાં ચેપ્ટરની પણ શીખવાડ્યું બરાબર, કે ફર્સ્ટ ઓફ ઓલ કઈ આપણે સિલિન્ડર અંદર ફર્સ્ટ ઓફ ઓલ પાવર સ્ટ્રોક થાય છે. ફર્સ્ટ મીન્સ કે આ સિલિન્ડર ઉપર ઓપરેટ થશે, પછી આવે છે સેકન્ડ, બરાબર 1 3 4 2, પછી આ સિલિન્ડરમાં ફ્યુલ થાય, પછી ચોથામાં જશે અને પછી સેકન્ડમાં જશે, બરાબર. કે જે આપણે ઇનલાઇન હોય કે ઓપો સિલિન્ડર હોય એ પ્રમાણે આપણે ફાયરિંગ ઓર્ડર પ્રમાણેનો સ્પ્રે થશે અને અલગ અલગ સિલિન્ડરની અંદર ફ્યુલનો કોમન રેલ મારફતે આપણે ફ્યુલ અંદર દાખલ થશે, કે જેમાં આપણે એક જ પંપ આપેલો હોય છે જેની મદદથી બધાય સિલિન્ડર અંદર ફ્યુલ પહોંચશે, બરાબર છે. ખ્યાલ આવી ગયો? ધીસ ઇઝ કોલ્ડ કોમન રેલ ડાયરેક્ટ ઇન્જેક્શન સિસ્ટમ. એના એડવાન્ટેજીસ તમે જુઓ, બરાબર છે. તો કે કોન્સ્ટન્ટ લોડ વિથ ધ વેરિયેબલ સ્પીડ, બરાબર. કોન્સ્ટન્ટ લોડ પણ આપણે આપી શકો છો અલગ અલગ સ્પીડ ઉપર, અને કોન્સ્ટન્ટ સ્પીડ પણ આપણે લાવી શકીએ છીએ વેરિયેબલ લોડ ઉપર. ઓકે. ઓનલી વન પંપ ઇઝ સફિશિયન્ટ ફોર મલ્ટી સિલિન્ડર એન્જિન, કે આપણે એક જ પંપની મદદથી આપણે મલ્ટી સિલિન્ડરમાં આપણે ફ્યુલનો સપ્લાય કરી શકીએ છીએ. વેરિએશન ઇન પંપ સપ્લાય પ્રેશર વિલ ઇફેક્ટ ઓલ ધ સિલિન્ડર યુનિફોર્મલી, એ કે આપણે એક પંપની અંદર વેરિએશન કરીએ એટલે આપણે બધા સિલિન્ડરની અંદર આપણે વેરિએશન જોવા અમને મળે છે. એરેન્જમેન્ટ ઓફ ધ સિસ્ટમ ઇઝ વેરી સિમ્પલ એન્ડ મેન્ટેનન્સ કોસ્ટ ઇઝ વેરી લેસ, કે સિસ્ટમની એરેન્જમેન્ટ પણ સિમ્પલ છે અને મેન્ટેનન્સ કોસ્ટ પણ એકદમ ઓછી આવી શકે છે, બરાબર. હવે ડિસએડવાન્ટેજ તમે જો શું કહે છે કે વેરી એક્યુરેટ ડિઝાઇન એન્ડ વર્કમેનશીપ આર રિક્વાયર્ડ, કે આ ડિઝાઇન કરવા માટે આપણે ખૂબ જ ખાસ કમ્પ્લીટ ડિઝાઇન કરવી પડે છે અને વર્કમેનની ખાસ જરૂરિયાત પડે છે, બરાબર છે. દેર ઇઝ અ ટેન્ડન્સી ટુ ડેવલપ લીક ઇન ધ ઇન્જેક્શન વાલ્વ, કે આમાં ઇન્જેક્શન વાલ્વમાં લીક થવાની છે પ્રોબ્લેમ પણ હોય છે કે જેનો માઇનર હોય છે, બરાબર છે. ધીસ ઇઝ કોલ્ડ CRDI સિસ્ટમ. આપણે નેક્સ્ટ વાત કરીએ ડિસ્ટ્રીબ્યુટર સિસ્ટમ. ઓકે. આપણે જેમ તમને વાત કરી ને ઓલામાં આપણે CRDIની અંદર આપણે પંપ ઓપરેટર હોય છે, તો ડિસ્ટ્રીબ્યુટરમાં આપેલું છે એક ડિસ્ટ્રીબ્યુટર બ્લોક આપેલો હોય છે, તમને દેખાય છે અહીંયા જો આપણે વાત કરીએ અહીંયા ડિસ્ટ્રીબ્યુટરની અંદર. ઓકે. આ પણ સેમ ટુ સેમ કોમન રેલ જેમની પણ ઓપરેટ કરે છે, બરાબર છે. ધ હાઈ પ્રેશર પંપ ઇઝ ઇન ધીસ સિસ્ટમ યુઝ ફોર મીટરિંગ ધ કમ્પ્રેસિંગ ધ ફ્યુલ એન્ડ ધ ફ્યુલ ઇઝ ડિલિવર્ડ ટુ ધ કોમન રોટેટિંગ ડિસ્ટ્રીબ્યુટર. કે શું હોય છે કે આ તમને એક કંટ્રોલ રેક આપેલી છે, અહીંયા મીટરિંગ પ્રેશર પંપ આપેલો છે આવડવા, બરાબર, જે ડિસ્ટ્રીબ્યુટર સાથે એટેચ આપેલું હોય છે. અહીંયા તમને આપેલી છે પ્રાઇમરી પંપ, આ છે તમારી કેમ, અને એનાથી મદદથી આપણે ઓપરેટ થશે ડિસ્ટ્રીબ્યુટર, બરાબર છે. કે ડિસ્ટ્રીબ્યુટર છે, ડિસ્ટ્રીબ્યુટર કેવું હોય છે કે ડિસ્ટ્રીબ્યુટ કરે છે અલગ અલગ સિલિન્ડર અંદર કામ કરવાનું કોણ સિસ્ટમ ડિસ્ટ્રીબ્યુટર, કે જ્યાંથી આપણે કેમ ઓપરેટ થશે ક્રેન્ક શાફ્ટની મદદથી, બરાબર. એટલે શું થશે અહીંયા પ્રાઇમરી પંપ ઓપરેટ થશે, એની મદદથી આપણે ઓપરેટ થશે મીટરિંગ પ્રેશર પંપ, કે જે આપણે જે પંપનું જે પ્રેશરાઇઝ જે જેટલી સિસ્ટમ આપણે મોકલવાનું આગળ ફ્યુલ કેટલું પ્રેશરમાં મોકલવાનું છે એ પ્રમાણે આપણું એનું મીટરિંગ કરશે, પછી આગળ એ ડિસ્ટ્રીબ્યુટરને મોકલશે, બરાબર. અને ડિસ્ટ્રીબ્યુટર કોનાથી મદદથી રોટેટ થશે? ઓકે. તમે જોઈ શકો છો અહીં કેમ આપેલી છે, એની મદદથી અહીંયા આપણે ગિયરની મદદથી આપણે ડિસ્ટ્રીબ્યુટરને રોટેટ કરવાના છે. ઓકે. ડિસ્ટ્રીબ્યુટર શું કરશે કે જેટલું પ્રેશર મીટરિંગ પંપની મારફતે અહીંયા દાખલ થશે, બરાબર, ડિસ્ટ્રીબ્યુટર પંપની અંદર, ડિસ્ટ્રીબ્યુટર શું કરશે કે ફાયરિંગ ઓર્ડર પ્રમાણે એ અલગ અલગ સિલિન્ડરની અંદર અલગ અલગ ડિસ્ટ્રીબ્યુટર મારફતે અહીંયાથી ફ્યુલનો ફ્લો થશે, બરાબર છે. ડિસ્ટ્રીબ્યુટ કરશે, કહેવાનો મતલબ શું કે ડિસ્ટ્રીબ્યુટ કરશે. ધ ક્વોન્ટિટી ઓફ ફ્યુલ સપ્લાય એન્ડ ટાઈમિંગ ઓફ ફ્યુલ ઇઝ ડન બાય ધ સિંગલ પ્લન્જર, બરાબર. કે સિંગલ પ્લન્જરની મદદથી ડિસ્ટ્રીબ્યુટરમાં એક પ્લન્જર આપેલું હોય છે, કે સિંગલ પ્લન્જરની મદદથી, બરાબર છે, કે અલગ અલગ એક એક સિલિન્ડરની અંદર નોઝલની અંદર એ ફ્યુલને ડિસ્ટ્રીબ્યુટ કરશે. તમે જોઈ શકો છો કે જેમ પ્રમાણે ફાયરિંગ ઓર્ડરની જેમ આપણે ચેન્જીસ સિલિન્ડરમાં આપણે 1342 1432 પ્રમાણે જરૂરિયાત હશે એ પ્રમાણે આપણે ડિસ્ટ્રીબ્યુટર એ અલગ અલગ નોઝલને આપણે અહીંયા ડિસ્ટ્રીબ્યુટ કરશે. ધીસ ઇઝ કોલ્ડ ડિસ્ટ્રીબ્યુટર સિસ્ટમ. ખ્યાલ આવી ગયો તમને? આ રીતે વર્કિંગ કરે છે ડિસ્ટ્રીબ્યુટર સિસ્ટમ. ઓકે. નેક્સ્ટ વન ઇઝ અ ઇન્ડિવિડ્યુઅલ પંપ એન્ડ નોઝલ સિસ્ટમ. એટલે ધીસ ડિફરન્સ ફ્રોમ કોન્સ્ટન્ટ પ્રેશર ઇન્જેક્શન બોથ ઇન ડિઝાઇન એન્ડ ઓપરેશન ઓફ ફ્યુલ પંપ એન્ડ ફ્યુલ ઇન્જેક્ટર. ઇચ ઇન્જેક્ટર હેઝ અ સેપરેટ પંપ. આપણે શું કહેવા માંગીએ છીએ કે ઇચ ઇન્જેક્ટર હેઝ અ સેપરેટ પંપ, બરાબર. કે ઇન્જેક્ટર આપેલું છે અહીંયા શું આપણે સેપરેટ પંપ આપેલો છે, જેની મદદથી જે આપણે ઇન્જેક્ટ કરવાનું છે ફ્યુલને, બરાબર, ઇન્જેક્ટર મારફતે આપણે ઇન્જેક્શન કરો. આ જે ઇન્જેક્શન નોઝલ છે ને, આ નોઝલ છે, અને આ જે આપેલું છે એ તમારું ઇન્જેક્ટર છે. આ તમે જોઈ શકો છો અહીંયા પંપ આપેલું છે, આ જે દેખાય છે તમને, આ પંપ કેમ્પ શાફ્ટ છે. આ પંપ વિથ ધ ઇન્ડિવિડ્યુઅલ સિલિન્ડર ફોર ઇચ સિલિન્ડર, બરાબર.
કે આવો જે પંપ આપેલો છે એક એક સિલિન્ડર ઉપર તમે જોઈ શકો છો, ઉપર અહીંયા આપેલો છે ને, આ એક એક તમારે ઇન્ડિવિડ્યુઅલ એક પંપ આપેલો હોય છે. અહીંયા છે કંટ્રોલ રેક જે આપણે ઓપરેટ કરે છે, અને આ છે બધી હાઈ પ્રેશર લાઇન. ઓકે, કે જ્યારે આપણે કેમ્પશાફ્ટની મદદથી પંપ રોટેટ થશે એટલે શું થશે કે આપણે ઇન્ડિવિડ્યુઅલ પંપ, કે જેમ આપણે સેપરેટ પંપ મીન્સ કે જ્યારે આપણે અલગ અલગ ઇન્જેક્ટરની જરૂરિયાત હોય ફાયરિંગ ઓર્ડર પ્રમાણે, હજી તમને એકવાર કહું છું કે ફાયરિંગ ઓર્ડર પ્રમાણે જે સિલિન્ડરને આપણે ઇન્જેક્ટ કે ફ્યુલનો જે સ્પ્રે કરવાની જરૂરિયાત હશે ત્યારે શું કરશે, પંપ છે એ કેવું આપેલો હોય છે કે ઇન્ડિવિડ્યુઅલ ફોર ઇચ નોઝલ, કે જ્યારે આપણે એક નોઝલની દાખલા તરીકે 1ની જરૂરિયાત છે તો કે આ પંપ ઓપરેટ થશે એટલે શું થશે, હાઈ પ્રેશર ફ્યુલ છે અહીં દાખલ થશે અને આ ઇન્જેક્ટ નોઝલ મારફતે સ્પ્રે થશે. બરાબર છે. ઓકે, હવે આનો વારો પતી ગયો, શું થશે પછી, હવે આ પંપ ઓપરેટ થશે નહીં, એ ઓનલી ફોર પહેલા સિલિન્ડર માટે છે. પછી એ દાખલા તરીકે ત્રીજા સિલિન્ડરનો વારો આવ્યો. બરાબર છે. તો ત્રીજો જે પંપ છે એ ઇન્ડિવિડ્યુઅલ આપેલો છે એ નોઝલની અંદર, તો આ પંપ ઓપરેટ થશે હાઈ પ્રેશરાઇઝ કરીને, પછી શું થશે, આ નોઝલ મારફતે એનો ફ્યુલનો સ્પ્રે થવા દેશે. બરાબર છે. ધીસ ઇઝ કોલ્ડ ઇન્ડિવિડ્યુઅલ પંપ એન્ડ નોઝલ સિસ્ટમ, કે આપણે એક એક નોઝલ માટે એક ઇન્ડિવિડ્યુઅલ પંપ આપેલો હોય છે. ધીસ બરાબર ખ્યાલ આવી ગયો તમને? તો આપણે 3 સિસ્ટમની વાત કરી આપણે. બરાબર છે. કઈ કઈ વાત કરી, તો કે કોમન રેલ સિસ્ટમ, કોમન રેલ ડાયરેક્ટ સિસ્ટમની વાત કરી, ડિસ્ટ્રીબ્યુટર સિસ્ટમની વાત કરી, અને ઇન્ડિવિડ્યુઅલ પંપ અને નોઝલ સિસ્ટમની આપણે વાત કરી. બરાબર છે. તો આજના લેક્ચરમાં આપણે એટલું રાખીએ, આપણે નેક્સ્ટ પછી આપણે મળીશું. ઓકે મિત્રો, આપણે નેક્સ્ટ પછી મળીશું બીજા લેક્ચરની અંદર. થેન્ક યુ ઓલ ઓફ યુ મિત્રો.